કે બધાએ મજેસ્ટિક ગર્ભ સંસ્કારને ફોલો કરવું જોઈએ અને એની એપ તો શ્યોરલી ડાઉનલોડ કરવી જોઈએ એન્ડ ઇટ ઇઝ નથિંગ અગેન યોર બેબીઝ ફ્યુચર. તો સેજે શોખ નથી, પણ આ એપ્લિકેશનથી છે ને મને રીડિંગ કરવાનું મન થાય છે કે લાવ મારા છોકરા માટે હું કંઈ જીવન ચરિત્ર કોઈનું સ્વામી વિવેકાનંદનું વાંચું કે પછી આલ્બર્ટ આઇન્સ્ટાઈનનું જે પણ જે જીવન ચરિત્ર આવે છે ને એ મારું ફેવરિટ ટોપિક છે. માતાનો સંદેશ આવે છે, બાળકનો સંદેશ, તમને હંમેશા એવું થાય કે તમારું બાળક રોજ તમારી સાથે છે અને એ જ તમને રિમાઇન્ડ અપાવે છે કે તમારે આટલા કામ આજે કરવાના છે, જેથી આપણે બંને બહુ જ સારી રીતે 9 મહિનાની સફર કરી શકીએ. સંવાદ કરવું જોઈએ, તેનાથી બોન્ડિંગ બહુ સરસ વધે છે પેરેન્ટ્સ વચ્ચે કે એનો મોટો ભાઈ કે બધા વચ્ચે બોન્ડિંગ બહુ સરસ વધે, તો મને બહુ જ ગમ્યું આ. એ જે મારો છે ને બિગ સન છે ને અત્યારે 6 યરનો છે, એને પણ હું એને બધી વાર્તાઓ કહું છું એમાંથી, એટલે એને પણ બોધપાઠ મળે છે અને મારા ગર્ભવાળા શિશુને પણ બોધપાઠ મળે છે, એટલે મને છે ને ડબલ ફાયદા થાય છે કે હું બંનેને ગાઈડ કરી શકું છું. બધાએ ડાઉનલોડ કરવી જોઈએ એન્ડ એનું કોસ્ટ કંઈ જ નથી. આપણે અત્યારના ટાઈમમાં ખૂબ પૈસા આરામથી ખાવા પીવામાં ક્યાં વેડફી નાખીએ છીએ આપણને ખબર પણ નથી પડતી, અને આ એક બાળકના આખા ચરિત્ર માટે છે.